जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। विद्यार्थी मित्रों, हूँ छुं नटवर सोलंकी, सद्भावना स्कूल हळवद यूट्यूब चैनल पर आपનું સ્વાગત છે। लास्ट लेक्चરની અંદર છે મિત્રો આપણે ધોરણ 12 ટેક્સ્ટબુકની અંદર આપણું પ્રથમ કાવ્ય એટલે કે અખિલ બ્રહ્માંડની વાત કરતા હતા, જેમાં આપણે કવિ પરિચય નરસિંહ મહેતાની છે વિસ્તૃત ચર્ચા કરી હતી। ત્યાર પછી હવે આપણે કાવ્યનું જે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુની છે આપણે સંક્ષિપ્તમાં છે પહેલાં તો એની રજૂઆત છે સમજી લઈએ કે જેથી કરીને આપણને કાવ્ય સમજવામાં છે એ સરળતા રહે। તો કાવ્યનો ભાવાર્થ શું છે અથવા તો એની અંદર શેની વાત કરવામાં આવી છે એની વાત કરીએ તો કવિ નરસિંહ મહેતાએ છે એ અખિલ બ્રહ્માંડ કાવ્યની અંદર પરમતત્વ પરમાત્મા જે છે એ પરમતત્વ પરમાત્માને સમજાવતા છે એ કહ્યું છે કે આ જે સમગ્ર બ્રહ્માંડ છે, આ સમગ્ર વિશ્વ જે છે એ વિશ્વની અંદર ભગવાન છે એ એક છે। આપણે બધા જાણીએ છીએ કે ઈશ્વર એક છે પણ એના નામ છે અલગ અલગ છે, કોઈ રામ, કોઈ રહીમ, કોઈ કૃષ્ણ વગેરે વગેરે આપણે જુદા જુદા નામો છે એને આપી દીધા છે, પણ આ સમગ્ર સૃષ્ટિનું કરતા હરતા પાલનહાર માત્ર એક ઈશ્વર, જેને શ્રી હરિ તરીકે આપણે ઓળખીએ છીએ, તો એ ઈશ્વર એક છે। અહીંયા કવિ નરસિંહ મહેતા પણ આપણને એ જ વાત સમજાવે છે કે આ સમગ્ર બ્રહ્માંડની અંદર ઈશ્વર એક રહેલો છે, પણ એ જુદા જુદા સ્વરૂપોની અંદર છે એ આપણને જોવા મળે છે। મિત્રો, તો ઈશ્વર ક્યાંક ક્યાં વ્યાપ્ત છે અથવા તો તે ક્યાંક ક્યાં રહેલો છે એની વાત કરીએ તો કવિ નરસિંહ મહેતા જણાવે છે કે દેહમાં દેવ સ્વરૂપે, બરાબર, જે આપણું આ શરીર છે એમાં એ દેવ એટલે કે આત્માના સ્વરૂપમાં છે એ રહેલો છે। તત્વમાં તેજ, બરાબર, જે કાંઈ અહીંયા જે એણે સૃષ્ટિની રચના કરી છે એમાં તેજ પ્રકાશમય ઈશ્વર રહેલો છે અને શૂન્યમાં શબ્દ થઈ અને એ રહેલો છે એવું કોણ જણાવે છે તો વેદો દ્વારા છે એવું કહેવામાં આવ્યું છે। ત્યાર પછી આગળ એણે વાત કરી છે કે આ સમગ્ર સૃષ્ટિ જે રહેલી છે જેની અંદર પવન, પાણી, ભૂમિ, બરાબર, તો ઈશ્વરને એને પવનનું સ્વરૂપ આપ્યું છે કે પવન તું, પાણી તું, ભૂમિ તું, આ ભૂમિને જે ધારણ કરવા વાળો છે કે જે આ સમગ્ર જે આકાશ છે એ આકાશની અંદર વૃક્ષ બની અને એ વિસ્તરી રહ્યો છે। ત્યારે વધારે આગળ વાત કરતા આ સમગ્ર સૃષ્ટિની જે એને રચના કરી છે, કહેવાય ને કે અનેક રસોને માણવા માટે, તો એ શિવમાંથી જીવ બન્યો। આપણે જાણીએ છીએ કે ભગવાને છે એ કહેવાય ને કે પોતે આ સૃષ્ટિનું રસપાન કરવા માટે છે એ મનુષ્યનો અવતાર પણ લીધો અને માતાનો, આપણે ખાસ નોર્મલ સામાન્ય દ્રષ્ટાંત આપીએ તો ઈશ્વરને માતાનો પ્રેમ પ્રાપ્ત કરવા માટે છે એ મનુષ્ય અવતાર લઈ અને પૃથ્વી પર અવતરવું પડ્યું। તો આ એક સામાન્ય દ્રષ્ટાંત છે કે વિવિધ રસોની જે એણે રચના કરી છે એ રચનાને માણવા માટે એ શિવમાંથી છે એ જીવ થયો। વેદ એવું કહે છે, શ્રુતિ અને જે સ્મૃતિ છે, બરાબર, શ્રુતિ એટલે આપણને ખબર છે કે શ્રવણ દ્વારા જે કાંઈ સાંભળીને જે કાંઈ આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ એને શ્રુતિ કહેવાય, અને સ્મૃતિ એટલે કે જે વેદ થઈ ગયા જે 4, એ વેદ પછી જે કાંઈ શાસ્ત્રો ઉદ્ભવ્યા એને સ્મૃતિ તરીકે ઓળખીએ છીએ। તો શ્રુતિ અને સ્મૃતિ પણ એની સાક્ષી પૂરે છે। સાથે સાથે શ્રુતિ અને સ્મૃતિ શું કહે છે કે જે સોનું અને સોનામાંથી જે ઘરેણાઓ બનાવવામાં આવે છે એ ઘરેણાઓનો કોઈ પણ પ્રકારનો એમાં ફેર નથી, માત્ર એને છે જુદા જુદા નામ આપી દેવામાં આવ્યા છે। મૂળ તત્વ જે છે એ શું છે? સોનું જ રહેલું છે એવું કોણ કહે છે? અહીંયા આપણે જોઈ શકીએ છીએ, બરાબર ને, કે જુદા જુદા જે ઘાટ આકારો આપી દેવામાં આવ્યા છે પણ અંતે તો એ સોનાનું સોનું જ રહેલું છે। શાસ્ત્રોની વાત કરીએ આપણે તો શાસ્ત્રોની અંદર છે એ ઈશ્વર પરમાત્માનું વર્ણન છે એ વિસ્તૃત કરવામાં આવ્યું છે, બરાબર। જે શાસ્ત્રજ્ઞો છે અથવા તો જે શાસ્ત્રોના જાણકાર જ્ઞાતાઓ છે એને શાસ્ત્રની અંદર ઈશ્વરનું ખૂબ મોટું વર્ણન કર્યું છે, પણ અહીંયા ઈશ્વરનું જે વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે આપણે જે એને સમજીએ છીએ એમાં આપણે છે કંઈક ભૂલ કરીએ છીએ। કારણ કે અહીંયા કવિ નરસિંહ મહેતા એવું કહે છે કે જેને જે ગમે છે, કોઈને રામ,
કોઈને રહીમ, આપણે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અલગ અલગ ધર્મની વાત કરીએ મિત્રો, તો ત્યાં અલગ અલગ ધર્મના લોકો અલગ અલગ ઈશ્વરને છે એ પૂજે છે. કારણ કે હિન્દુ ધર્મની અંદર ગીતામાં શ્રી કૃષ્ણએ જે કીધું છે હિન્દુ ધર્મના લોકો એને અનુસરે છે. એ જ રીતે બાઇબલની અંદર જે પણ કાંઈ ભગવાન અલ્લાહની વાત કરી છે, બરાબર, તો મુસ્લિમ સંપ્રદાયના કે ધર્મના લોકો એ તરફ વળી ગયા છે. તો અહીંયા ગ્રંથોએ ગરબડ કરી છે કે ગ્રંથોની અંદર જે કહેવા માંગે છે ખરેખર આપણે એને સમજતા નથી, અને એટલે લોકો જે સમજે છે એ જેને માને છે એની જે પૂજા કરે છે, અન્ય કોઈને માનતા નથી, એને જ સત્ય માની બેઠા છે. અને એટલા માટે અહીંયા છેલ્લે બહુ જ સરસ મજાની કવિએ વાત કરી છે વૃક્ષ અને બીજનું જે દ્રષ્ટાંત આપ્યું છે કે બીજમાં વૃક્ષ તું, વૃક્ષમાં બીજ તું. કાર્ય કારણનો જે સંબંધ છે એ સંબંધ અહીંયા નરસિંહ મહેતા એ બીજ અને વૃક્ષના, આમ તો બંને અલગ અલગ છે પણ તેમ છતાં બંને એક છે એવું નરસિંહ છે એ સમજાવવાનો પ્રયત્ન કરે છે, બરાબર. તો અંતે છેલ્લે કવિ નરસિંહ શું કહે છે કે માત્ર ને માત્ર આપણે જો ઈશ્વરને પ્રાપ્ત કરવો હોય તો પ્રેમ જે ભક્તિ છે એ ભક્તિ દ્વારા છે આપણે ઈશ્વરને છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે ટૂંકમાં નરસિંહની આ સુંદર રચના કે જેની અંદર સમગ્ર બ્રહ્માંડની અંદર વ્યાપ્ત ઈશ્વર શ્રી હરિ કે જે એક જ છે અને આપણે એને જુદા જુદા સ્વરૂપોની અંદર છે એ જોઈએ છીએ, માણીએ છીએ, બરાબર. આવી નાનકડી વાત છે એ આપણા આ કાવ્યની અંદર છે કવિ નરસિંહ મહેતા આપણને સમજાવે છે. વિસ્તૃત આપણે કાવ્યની છે એ સમજૂતી પ્રાપ્ત કરીએ એ પહેલા વિદ્યાર્થી મિત્રોને સૂચના છે કે ખાસ પોતાની ટેક્સ્ટ બુક છે એ પોતાની પાસે રાખે, જેથી કરીને આપણને જે શબ્દોની સમજૂતી છે એ સરળતાથી મળી રહે અને આપણે કાવ્ય સરળતાથી છે એ સમજી શકીએ. તો આપણે વિસ્તૃત કાવ્યની છે એ સમજૂતી પ્રાપ્ત કરીએ તો અહીંયા જોઈ શકીએ છીએ કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપ અનંત ભાસે, દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. કવિ નરસિંહ શું કહે છે, જો પહેલી જ પંક્તિની અંદર આપણા કાવ્યના શીર્ષકને એને સાર્થક કરી દીધું છે. શું છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. જો આ જે સમગ્ર બ્રહ્માંડ છે, આ સમગ્ર જે વિશ્વ છે એ વિશ્વની અંદર કેટલા ભગવાન છે એક શ્રી હરિ એટલે ઈશ્વર, ઈષ્ટ, પ્રભુ જેને આપણે કહીએ છીએ. એના જુદા જુદા છે એ આપણે પર્યાય સમાનાર્થી શબ્દો છે એ જાણીએ છીએ. તો આ સમગ્ર વિશ્વની અંદર શ્રી હરિ ભગવાન એક છે પણ જુજવે રૂપ અનંત ભાસે. અહીંયા શું કીધું છે કે જુજવે, જુજવે એટલે કે જુદા જુદા, બરાબર ને. અહીંયા છે ભગવાન એક છે પણ જુદા જુદા રૂપે અનંત. શબ્દ સમૂહની અંદર આપણને પૂછાય કે અનંત એટલે કોણ? જેનો અંત નથી તે, બરાબર, અંત નથી તે એટલે કે ભગવાન. અહીંયા એને કીધું કે શ્રી હરિ એક છે, ભગવાન એક છે પણ જુદા જુદા રૂપે આપણને ભાસે એટલે કે દેખાય છે. ભગવાન શ્રી હરિ આપણને જુદા જુદા સ્વરૂપોની અંદર છે એ જોવા મળે છે. કેવા સ્વરૂપોની અંદર? પ્રશ્ન આપણને પૂછાય કે પહેલો તો એક પ્રશ્ન એવું પૂછાય કે સમગ્ર બ્રહ્માંડમાં છે એ કોણ વ્યાપેલું છે? એક માર્ક્સની અંદર આપણને પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ કોણ? સમગ્ર બ્રહ્માંડમાં શ્રી હરિ વ્યાપેલા છે, અર્થાત કે ઈશ્વર વ્યાપેલા છે. પછી કેવા કેવા સ્વરૂપોમાં? તો દેહમાં દેવતું, તત્વમાં તેજતું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. ક્યાં ક્યાં ઈશ્વર રહેલો છે? દેહમાં દેવતું, દેવ એટલે આત્મા જેને આપણે કહીએ છીએ. આ જે આપણું શરીર છે એ શરીરની અંદર ઈશ્વર ક્યાં રહેલો છે? કેવી રીતે રહેલો છે? આત્મા તરીકે રહેલો છે. પછી તત્વમાં તેજ પ્રકાશમય છે અને શૂન્યમાં શબ્દ થઈને રહેલો છે. એવું કોણ કહે છે? વેદ વાસે. વાસે એટલે કહેવું અહીંયા, બરાબર. એવું વેદ કહે છે કે દેહમાં દેવ તરીકે, તત્વમાં તેજ તરીકે અને શૂન્યમાં એ શબ્દ થઈને રહેલો છે. આગળ પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે,
વિવિધ રચના કરી અનેક રસ લેવાને શિવ થકી જીવ થયો એ જ આ છે. શું કીધું એને આગળ? હજી ભગવાન છે એ વ્યાપ્ત છે. કેવી રીતે? કે પવન તું, ઈશ્વર પવનના સ્વરૂપમાં છે એ રહેલો છે. પાણી તું, ઈશ્વર પાણીના સ્વરૂપમાં રહેલો છે. ભૂમિ તું ભૂધરા, શબ્દ સમૂહની અંદર આપણને પૂછાય ભૂધરા. ભૂધરા એટલે કે ભૂમિને ધારણ કરનાર. બરાબર? કોણ? ઈશ્વર. આપણને ખબર છે. તો અહીંયા છે એ પવન પણ ઈશ્વર છે, પાણી પણ ઈશ્વર છે અને ભૂમિ સ્વરૂપમાં પણ ઈશ્વર રહેલો છે. સાથે સાથે વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશ છે. આકાશમાં છે એ કેવો? વૃક્ષ બની અને ફૂલી રહ્યો એટલે કે વિસ્તરી રહ્યો છે. વિવિધ રચના કરી અનેક રસ લેવાને. આ સમગ્ર જે સૃષ્ટિ છે એ સૃષ્ટિની રચના જે ઈશ્વરે કરી છે, જુદા જુદા પર્વતો, નદીઓ, તળાવો, સરોવરો, પ્રકૃતિ, બરાબર, માનવી, પશુ, પંખી, ઘણું બધું ઈશ્વરે છે એ સર્જન કર્યું છે. એટલે જ એને કીધું છે કે વિવિધ રચના કરી અનેક રસ લેવાને. વૈવિધ્યપૂર્ણ રચનાઓ ઈશ્વરે શા માટે કરી? એક પ્રશ્ન આપણને 1 માર્ક્સની અંદર એવો પૂછાય કે ઈશ્વરે વૈવિધ્યપૂર્ણ જે આ સૃષ્ટિની રચના કરી એ શા માટે? તો અનેક રસ પામવા માટે ઈશ્વરે છે વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિની રચના કરી. તો એ રચના કરી શા માટે? જીવ થકી જીવ થયો એ જ આશે. આશે એટલે કે આશાએ. બરાબર? કઈ આશાએ? વિવિધપૂર્ણ જે રચના કરી છે એને એના રસને માણવા માટે શિવ. શિવ એટલે ઈશ્વર અને જીવ. જીવ એટલે માનવી. મેં તમને કીધું ને કે ભગવાને છે એ માતાના પ્રેમને પામવા માટે છે એ પૃથ્વી ઉપર જન્મ ધારણ કર્યો. તો અહીંયા એ ઈશ્વરમાંથી છે એ માનવી બન્યો. શા માટે? વિવિધ રસોને માણવા માટે. વેદ તો વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. શું કીધું એને? વેદ તો વદે, વેદ કહે છે, અને શ્રુતિ સ્મૃતિ. શ્રુતિ એટલે આપણે વાત કરી. શું? શ્રુતિ એટલે કે શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું જે કાંઈ જ્ઞાન છે એને શું કહેવાય? શ્રુતિ. અને સ્મૃતિ, બીજો શબ્દ છે સ્મૃતિ. સ્મૃતિનો અર્થ થાય વેદ પછીના ધર્મશાસ્ત્રો. બરાબર? વેદ પછી જે ધર્મશાસ્ત્રો થઈ ગયા એને શું કહેવાય? સ્મૃતિ. આપણને શબ્દ સમૂહમાં પણ છે એ પૂછાઈ શકે. તો અહીંયા છે એણે કીધું કે શ્રુતિ અને સ્મૃતિ શાખ દે. શાખ એટલે એની સાક્ષી પૂરે છે. કનક કુંડળ વિશે ભેદ ન હોય. હવે જો એક પ્રશ્ન આપણને એવો પૂછાશે કે શ્રુતિ અને સ્મૃતિ શું સાક્ષી આપે છે, અથવા તો શ્રુતિ અને સ્મૃતિમાં શું કહેવામાં આવ્યું છે? તો એણે કીધું કે કનક કુંડળ. કનક એટલે આપણને ખબર હોવી જોઈએ કનકનો અર્થ શું થાય? કનક એટલે સોનું. અને કુંડળ, કુંડળ એટલે કે એક ઘરેણું. બરાબર? કાનમાં પહેરવા માટેનું એ આભૂષણ આપણે જેને કહીએ છીએ. તો અહીંયા છે એક પ્રશ્ન આપણને એવો પણ પૂછાય કે શ્રુતિ અને સ્મૃતિમાં શું કહેવામાં આવ્યું છે? તો કનક કુંડળ વિશે ભેદ ન હોય. એટલે કે કનક સોનું અને સોનામાંથી બનાવેલા જે ઘરેણા છે એ ઘરેણામાં છે એ ભેદ હોતો નથી. 2 માર્ક્સની અંદર એક પ્રશ્ન મિત્રો પૂછાશે, યાદ રાખજો કે સોનું તો આખરે સોનું છે. શા પરથી કહી શકાય? શા માટે? એવો પ્રશ્ન પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ કે કારીગર છે એ સોનામાંથી વિવિધ ઘરેણાઓ બનાવે છે, જેવા કે વીટી, બુટી, પેન્ડેન્ટ, નેકલેસ, હાર, ચેઇન, બરાબર, આવા વગેરે આભૂષણો બનાવે છે. પણ અહીંયા એ આભૂષણોના જે ઘાટ છે, જે આકાર છે એ અલગ અલગ છે, પણ તેમ છતાં એમાં મૂળ શું રહેલું છે? સોનું રહેલું છે. એટલા માટે કહી શકાય કે સોનું તો આખરે સોનું છે. અહીંયા શું કીધું એણે? કે શ્રુતિ અને સ્મૃતિ એવું કહે છે કે સોનાનું અને સોનામાંથી બનાવેલા જે ઘરેણાઓ છે એ ઘરેણાઓમાં છે ભેદ હોતો નથી. અને ઘાટ ગળ્યા પછી નામરૂપ જુજવા. શું કીધું? જો કે કનક કુંડળ ઘાટ ગળ્યા. ઘાટ ઘડવા એટલે એને અલગ અલગ, ઘાટ એટલે આકાર. બરાબર? અહીંયા એને અલગ અલગ છે એ શું આપ્યા? આકાર છે એ ગળ્યા એટલે બનાવ્યા, આકાર આપ્યા. પછી નામરૂપ જુજવા, પછી એને જુદા જુદા શું આપ્યા? નામ આપ્યા. અને અંતે તો હેમનું હેમ હોય. શું કીધું એને? અંતે તો હેમનું હેમ. હેમ એટલે
સોનું આપણે કીધું ને કે સોનું તો આખરે સોનું છે. શા પરથી કહી શકાય? તો જે કનક અને કુંડળ છે, બરાબર, સોનામાંથી વિવિધ જે ઘરેણાઓ બનાવવામાં આવે છે એને જુદા જુદા નામ, જુદા જુદા જે કાંઈ આકારો આપવામાં આવે છે, પણ મૂળ એમાં સોનું રહેલું છે. એટલે કવિ કહે છે કે છેલ્લે તો એમાં સોનાનું સોનું જ રહેલું છે. આગળ, ગ્રંથે ગરબડ કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તે પૂજે. શાસ્ત્રોમાં ભગવાન ઈશ્વર વિશે ઘણી બધી વાતો છે એ કરવામાં આવી, પણ અહીંયા કીધું કે ગ્રંથે ગરબડ કરી. જે ગ્રંથો છે એને કંઈક ગરબડ, ભૂલો છે એ કરી છે, અને વાત નવ કરી ખરી, જે ખરી એટલે સાચી, બરાબર, જે ખરેખર સાચી માહિતી છે ગ્રંથોની અંદર એ સાચી માહિતી છે એ જોવા મળતી નથી. અને એટલે એ માણસ છે એ શું કરે છે કે જેને જે ગમે તે પૂજે. જેને જે ગમે છે, કોઈને રામ, કોઈને રહીમ, કોઈને અલ્લાહ, જીસસ, જે તે કોઈ, બરાબર, જુદા જુદા ધર્મની અંદર જુદા જુદા જે ઈષ્ટ રહેલા છે એ અહીંયા આપણે કહી શકીએ કે જેને જે ગમે છે, કોઈ રામ, કોઈ રહીમ વગેરે વગેરે, તો એ લોકો શું કરે છે કે એની પૂજા કરે છે, એની ભક્તિ કરે છે, અને મન વચન કર્મથી આપમાની લેહે. મન, વચન અને કર્મ, મનથી પોતે જે કાંઈ બોલે છે, વચન, અને પોતે જે પણ કાંઈ કાર્ય કરે છે એના કર્મથી એને જ એ માની લે છે, અને સત્ય છે એ જ મન એમ સૂજે. શું કહે છે કે સત્ય છે એ જ, પોતે જે માને છે એ જ સત્ય છે. અને એટલા માટે અહીંયા ગ્રંથો દ્વારા જે ગડબડ કરવામાં આવી છે, ખરેખર જે સાચી વાત છે એ કરવામાં નથી આવી. એટલા માટે છે અહીંયા એણે કીધું કે જે લોકોને જે ગમે છે એ એની ભક્તિ કરે છે. વૃક્ષમાં બીજતું, બીજમાં વૃક્ષ તું, જોવું પટંતરો એ જ પાસે. અગત્યનો પ્રશ્ન 2 માર્ક્સની અંદર આપણને પૂછાય, વૃક્ષ અને બીજ વચ્ચેના કાર્ય કારણનો સંબંધ સ્પષ્ટ કરો મિત્રો. તો અહીંયા વૃક્ષમાં બીજ તું, કવિ શું કહે છે નરસિંહ કે વૃક્ષમાં તું બીજ સ્વરૂપે છે. બંને અલગ અલગ છે, પણ તેમ છતાં કવિ નરસિંહે બંનેને અહીંયા એકરૂપ થતા દર્શાવ્યા છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, બરાબર. વૃક્ષમાં બીજ સ્વરૂપે રહેલો છે અને બીજમાં વૃક્ષ સ્વરૂપે રહેલો છે. કેવી રીતે? આપણે મેં કીધું ને કે 2 માર્ક્સની અંદર તમને પ્રશ્ન પૂછાય કે બીજ અને વૃક્ષ વચ્ચેના કાર્યકારણના સંબંધને સ્પષ્ટ કરો, તો આપણને ખબર હોવી જોઈએ કે કોઈ પણ તમે કાર્ય કરો છો તો એ કાર્યની પાછળ કોઈ કારણ જવાબદાર છે. તો અહીંયા વૃક્ષ છે એ શું છે? વૃક્ષ છે એ કારણ છે, બરાબર. અને સોરી, બીજ છે એ કારણ છે અને વૃક્ષ છે એ શું છે? કાર્ય છે. કેવી રીતે? તો તમે બીજને છે એ જમીનમાં રોપો, બરાબર, તો બીજમાંથી છે એ આપણને ખબર છે કે થડ, પાંદડા, ફળ, ફૂલ, બરાબર, આ બધું છે એ બને, અને છેલ્લે શું બને? એક વૃક્ષનું નિર્માણ થાય. તો અહીંયા છે એ બીજ કારણ છે, એટલે એ વૃક્ષ રૂપી જ્યારે બને છે ત્યારે વિસ્તાર રૂપી શું કરે છે? વિસ્તાર રૂપી કાર્ય કરે છે. એટલે અહીંયા બીજ છે એ કારણ, વૃક્ષ છે એ કાર્ય. જો તમે બીજને છે એ વાવો નહીં, બરાબર, તો વૃક્ષ છે એ સંભવી શકતું નથી. અને એટલા જ માટે છે એ બીજ અને વૃક્ષ વચ્ચે છે એ કાર્યકારણનો સંબંધ રહેલો છે. નરસિંહે કીધું કે બીજમાં વૃક્ષમાં બીજ સ્વરૂપે રહેલો છે, બીજમાં વૃક્ષ સ્વરૂપે રહેલો છે, ને જોવું પટંતરો એ જ પાસે. પટંતરો, પટંતરોનો અર્થ થાય પડદો, બરાબર. એ જે પડદો છે, ભેદ છે, અહીંયા જોવા મળે છે. અને છેલ્લે કવિ નરસિંહ કહે છે કે ભણે નરસૈયો. ભણે એટલે કહે. નરસિંહ શું કહે છે કે ભણે નરસૈયો એ મન તણી શોધના. શોધના એટલે એ મનની શુદ્ધિ કરવાની છે આપણે. અને પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. જો ઈશ્વરને છે તમે પ્રેમથી બોલાવશો અથવા તો તમે પ્રેમ ભક્તિ કરશો તો છે તમને ઈશ્વર છે પ્રાપ્ત થશે. આશા રાખું છું કે અહીંયા અખિલ બ્રહ્માંડ કાવ્યની જે સમજૂતી આપી છે સરળતાથી આપણને સમજાઈ જાય એ પ્રકારે, તો તમને સમજાઈ જશે. ધન્યવાદ.